શંકર સ્વયં આ પરમ કૃપાળુ પરમાત્મા 28મા અવતાર ભગવાન શિવજીના અવતાર એવા ભગવાન લકુલીશજીની આ જન્મભૂમિ અને કર્મભૂમિ છે. જ્યારે ભગવાન શિવ પ્રથમવાર પ્રગટ થયા સ્તંભ સ્વરૂપે અને ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માજી વચ્ચે સમાધાન કરાવ્યું એ આ મહાશિવરાત્રિનો આજે મહાન દિવસ છે. પ્રથમ વખત ઈશ્વરનું સાક્ષાત સ્વરૂપની અંદર, મહેશ્વર સ્વરૂપની અંદર પ્રાગટ્ય થયું એ આજે આ મહાશિવરાત્રિ કહેવાય, કાલરાત્રિ કહેવાય. અને આ મહાશિવરાત્રિની અંદર જે કોઈ પૂજન કરે, અર્ચન કરે, ભગવાનનું સ્મરણ કરે, ભગવાનની 4 પ્રહરની યા 8 પ્રહરની પૂજા કરે એને પ્રત્યક્ષ ભગવાનના દર્શન થાય, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય, લક્ષ84ના ફેરા અટકે અને એની સર્વ મનોકામનાઓ અર્થ ધર્મ કામ અને મોક્ષ પૂર્ણ થાય, ભગવાનની કૃપા દ્વારા એ બીજા જન્મે છે એ એનો અંતિમ જન્મ હોય અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરી અને સદૈવ મોક્ષને પ્રાપ્ત કરે આવી આ મહાન તપોભૂમિ છે. મહર્ષિ અત્રિ, મહર્ષિ ભૃગુ અને મહર્ષિ વિશ્વામિત્રની આ તપોભૂમિ છે, ભગવાનની પોતાની જન્મભૂમિ છે અને કર્મભૂમિ છે. ભગવાન પોતે કાયાની અંદર, માનવ કાયાની અંદર અવતરણ કરેલું એટલા માટે આ મહાતીર્થ છે એ કાયાવરોહણ કહેવાય છે. આપણા 68 મહાતીર્થોમાંનું આ 51મું મહાતીર્થ છે. આ શિવપીઠ છે, શક્તિપીઠ છે, વિષ્ણુપીઠ છે અને સિદ્ધભૂમિ છે, સિદ્ધ ક્ષેત્ર છે. અહીંયા રામ મંત્ર, ઓમ મંત્ર, ગાયત્રી મંત્રની સત્વરે સિદ્ધિ થાય છે. ભગવાન શિવ દરેક યુગ, કળિયુગની અંદર જન્મ ધારણ કરે છે. કળિયુગના પોતે ઈષ્ટદેવ કહેવાય છે અને કળિયુગની અંદર ધર્મ અને સંસ્કૃતિની સ્થાપના કરવાનું કાર્ય ભગવાનના શિરે હોય છે. અત્યાર સુધી 27 અવતાર થઈ ગયા, 27 કળિયુગ ગયા, 28મું કળિયુગ ચાલે છે. આવતીકાલે આજે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભગવાનના પ્રાગટ્ય દિને અહીંયા આવો, આપણે આવીએ, સાથે મળીએ, ભગવાનની પૂજા અર્ચના કરી અને માનવ જીવનના અંતિમ ધ્યેય મોક્ષને પ્રાપ્ત કરીએ. સાથે સાથે આપણે પરમાત્માની કૃપા પ્રાપ્ત કરીએ. જ્યારે વિશ્વામિત્ર ઋષિ અહીંયા તપ કરેલું ત્યારે પાછળ જે ભગવાનની પાછળનું જે લિંગ સ્વરૂપ દેખાય છે એ ઉલ્કા પાષાણની અંદરથી એમણે નિર્માણ કરેલું અને આ તીર્થને તે વખતે એમણે કાશીની સમકક્ષ બનાવવા માટે તપશ્ચર્યા કરેલી. ભગવાન વિષ્ણુની કૃપાથી ભગવાન વિષ્ણુએ કહેલું કે અત્યારે નહીં પણ જ્યારે ભગવાન લકુલીશજીનો અવતાર થશે, ભગવાન કૃષ્ણનો અવતાર થશે ત્યારે સંધિકાળમાં. જી મહારાજશ્રી, આજે મહાશિવરાત્રિનું પર્વ છે, તમે આ દિવસનું શું મહત્વ હોય છે અને આજે કુબેર ભંડારી સ્થિત કેવું પ્રસંગ ઊભું થયું છે? જય કુબેર ભંડારી. આમ તો કુબેર ભંડારી ખાતે 12 મહિનાની શિવરાત્રિને 12 મહિનાની અમાસે અહીંયા લોકો દર્શન કરવા આવે છે, એટલે જે શિવરાત્રિ ભળે છે એ ભક્તોને તો ખબર જ છે. આજનો એક વિશેષ દિવસ એવો છે કે શંકર ને પાર્વતી એ એક વિશિષ્ટ રૂપથી પોતાના ભક્તોની છે જે મનોકામના પૂર્ણ કરે છે. આજે સૃષ્ટિની અંદર આવિર્ભાવ કહેવાય ને, એ શિવનો આવિર્ભાવ એની પ્રતીતિ થાય છે. આજે શિવરાત્રિ નિમિત્તે સવારે 4 વાગ્યાથી મંદિર ખોલવામાં આવ્યું
આખો દિવસ મંદિર ખુલ્લું રહેશે, બપોરે નગર યાત્રા છે, સાંજે રાત્રિ પ્રહારની પૂજા થશે, દિવસ દરમિયાન હોમાત્મક લઘુરુદ્ર પણ ચાલુ છે. આખો દિવસ માટે જેટલા ભક્તો આવે એટલા માટે નહીં ફરાળની વ્યવસ્થા છે. આવતીકાલે અમાસ છે તે અમાસના પારણાની પણ વ્યવસ્થા કરેલી છે. જેટલા ભક્તો આવે છે એટલાને આ ચેનલ દ્વારા નમ્ર વિનંતી કરું છું કે નર્મદા માતા દર્શન માત્રથી 7 જન્મના પાપ દૂર કરે છે. એની અંદર પ્લાસ્ટિકની થેળી, ફાટલા કપડાં, જૂતા કિનારા ઉપર કશું છોડશો નહીં.